जय श्री कृष्ण। धोरण 10 गणित चैप्टर नंबर 14 आंकड़ाशास्त्र स्वाध्याय 14.3 में दाखला नंबर 3 तमने एक दाखलो मध्यस्थनो गया लेक्चर में गणायो तो एना जेवा दाखला बीजा गणवा आप्या था। दाखला नंबर 3 में पण मध्यस्थ शोधवानो छे पण आमां रकमनी शरूआत थोड़ीक अलग आपी छे। रकम में दाखला नंबर 3 में जुओ तमने उमर आपी छे पण उमर में एवुं लख्युं छे कि 20 थी ओછી, 25 थी ओછી, 30 थी ओછી, एम प्रमाणे छेल्ले 60 थी ओછી, એટલે थी ओछું आपेલું છે, વર્ગ નથી આપ્યો। અને थी ओछું આપેલું હોય કે રકમમાં थी વધુ લખેલું હોય તેની બાજુમાં જે ખાનું તમને રકમમાં જુઓ એમાં લખ્યું છે પોલિસી ધારકોની સંખ્યા એવું લખેલું છે। તો પોલિસી ધારકોની સંખ્યા આપણને આપેલી છે તો એને હંમેશા શું કહેવાય? CF। तो रकम में જ્યારે પણ थी ओछું કે थी વધુ આપેલું હોય તેની જોડે જે બીજું ખાનું હશે એ CF એટલે સંચય આવૃત્તિ કહેવાય। તો હવે આમાં મધ્યસ્થ ડાયરેક્ટ શોધી શકાશે નહીં। તો શું કરવાનું? તો આની અંદર સૌથી પહેલા थी ઓછામાંથી વર્ગ બનાવવાના અને સંચય આવૃત્તિમાંથી આવૃત્તિ બનાવવાની। ચલો પહેલા વર્ગ બનાવીએ। વર્ગ કેવી રીતે? તો थी ઓછામાં શરૂઆત કરીએ નીચેથી। 60 થી ઓછું ક્યાં સુધી? 55, 55 थी ओछू क्या सुधी? 50, 50 थी ओछू क्या सुधी? 45, एम आगळ जता जता छेल्ले 30 थी ओछू 25 सुधी, 25 थी ओछू 20 सुधी। बधामां अंतर केटलुं छे? 5-5 नुं। तो बोलो छेल्ले शुं आवे? 20 थी ओछू क्या सुधी? 15 सुधी, कारण के एमां 5 माइनस करो एटले 15। पण रकममां तमने जो लखीने आप्युं छे कि उमर 18 वर्षथी वधु लेवानी छे एनो मतलब के 15 થી 20 एनी जग्याए शुं लखवानुं? 18 થી 20। 15 થી 20 લખ્યું છે જગ્યાએ શું લખવાનું? 18 થી 20। તો પહેલો વર્ગ 18 થી 20 નો બનશે, બાકી બધા જ વર્ગ બનશે 5-5 ની વર્ગ લંબાઈના। 20 થી 25, 25 થી 30, 30, 35, 35, 40, 40, 45, 45, 50, 50, 55, 60 થઈ ગયું। આ રીતે વર્ગ બનાવવાના છે। હવે આવૃત્તિ બનાવી છે। આપણે ગયા લેક્ચરમાં શીખી ગયા હતા કે સંચય આવૃત્તિ શોધવા માટે શું કરતા હતા? સંચય આવૃત્તિ શોધવા માટે આવૃત્તિનો સરવાળો કરતા હતા। બધી જ આવૃત્તિનો શું કરતા હતા? સરવાળો। પણ હવે આવૃત્તિ શોધવી હોય તો શું કરવાનું? એનાથી ઊંધું। સંચય આવૃત્તિ શોધવા માટે સરવાળો, તો પાછી આવૃત્તિ શોધવા માટે બાદબાકી। પણ બાદબાકી કેવી રીતે કરવાની? તો સૌથી મોટી સંચય આવૃત્તિ કઈ છે? 100। સૌથી મોટી સંચય આવૃત્તિ 100 છે તો મોટી આવૃત્તિ સંચય આવૃત્તિ 100 છે એમાંથી 98 બાદ કરવાના। 100 માંથી 98 બાદ કરો કેટલા આવશે? 2। 100 માંથી 98 બાદ કરતા 2। જો મેં અહીંયા એરો બતાવેલા છે, મોટામાંથી નાનું બાદ કરતું જવાનું। 98 માંથી 92 કેટલા? 6। 92 માંથી 89 કેટલા આવશે? 3। એના પછી 89 માંથી 78 11। 78 માંથી 45 બાદ કરતા 33। 45 માંથી 24 બાદ કરતા 21। 24 માંથી 6 બાદ કરો તો 18। 6 માંથી 2 બાદ કરો તો 4 અને છેલ્લે 2 ના 2। તો આ રીતે બાદબાકી કરતા પાછી આવૃત્તિ મળી। યાદ રાખવાનું મોટામાંથી નાનું બાદ કરતા આપણને આવૃત્તિ મળશે। આ બે ખાના કમ્પ્લીટ થઈ ગયા અને હવે મધ્યસ્થ શોધવાનો છે। હવે મધ્યસ્થ શોધવા માટે જે ગયા લેક્ચરમાં શીખવાડ્યું હતું બધું એના જેવું જ। મધ્યસ્થ શોધવા માટે પાછી તમારે CF લખવાની। CF એટલે સંચય આવૃત્તિ। સંચય આવૃત્તિ એટલે આવૃત્તિનો સરવાળો। બોલો પહેલી આવૃત્તિ 2, 2 + 4 6, 6 ને 18 24, 24 ને 21 45 ને 33 78, 78 ને 11 89, 89 ને 3 92, 92 ને 6 98, 98 ને 2 100। તો અહીંયા કુલ આવૃત્તિ આપણી 100 થશે। આ રીતે ખાનું બનાવવાનું છે। અને હવે મધ્યસ્થ શોધવા માટે પહેલાં મધ્યસ્થ વર્ગ। મધ્યસ્થ વર્ગ એટલે n/2, n બરાબર 100, 100 ભાગ્યા 2 એટલે 50મું અવલોકન। આ શીખવાડ્યું હતું જોવાનું કેવી રીતે, ફરી એકવાર જોઈ લઈએ। 50મું અવલોકન એટલે આમાં જોવાનું CFમાં સૌથી પહેલાં 2 તો 1 અને 2, 1 થી 2 માં 50 આવે? ના। 6 એટલે 1 થી 6 માં 50 આવે? ના। 24 1 થી 24 માં 50 આવે? ના। એના પછી 45 1 થી 45 માં 50 આવે? ના। એના પછી 78 હા 1 થી 78 માં 50 આવી જાય। 78 પછી બધામાં આવશે પણ સૌથી પહેલાં શેમાં આવ્યું? 78 માં। તો સૌથી પહેલાં આપણને 78 માં મળે છે તો 78 ની સામે જે વર્ગ છે એને બોક્સ બનાવી દેવાનો। 78 સામે કયો વર્ગ છે? 35 થી 40 એ આપણા માટે કહેવાશે મધ્યસ્થ વર્ગ। આવડી ગયું? પહેલો વર્ગ આપણને મળી ગયો। 50મું અવલોકન 78 માં આવે એની સામેનો વર્ગ 35 થી 40। ચલો કિંમત લખી દઈએ। L એટલે અધસીમાં, તો બંનેમાં અધસીમાં કઈ? 35। n/2 તો n 100 છે, 100 ભાગ્યા 2 કેટલા? 50। h એટલે વર્ગ લંબાઈ કેટલી છે? 5।
CF શું શીખવાડ્યું હતું CF માટે? તો CF માટે આપણે શીખવાડ્યું હતું કે આની અંદર શું કરવાનું છે કે જે વર્ગ છે એની ઉપરના વર્ગની CF લેવાની. ગયા લેક્ચરમાં દાખલામાં શીખવાડ્યું હતું જે વર્ગ છે એના ઉપરના વર્ગની CF અને એના એ જ વર્ગનો F. બરાબર, જે વર્ગ આવે છે એની સામે F લેવાનું છે અને ઉપરના વર્ગની CF. તો ઉપરના વર્ગની CF કેટલી થાય છે 45 અને F કેટલો થાય છે 33. તો આ પ્રકારે બધી કિંમત પહેલાં લખી દેવાની અને હવે એનું સૂત્ર આપણે જોવાનું થાય છે. ચલો સૂત્ર જોઈએ. M = L + N/2 - CF / F × H. જ્યાં L બરાબર કેટલા મૂકવાના છે 35, N/2 50, CF 45, F 33 અને H એટલે વર્ગ લંબાઈ 5. સાદરૂપ બિલકુલ સહેલું છે. જોજો અહીંયા 35 ના 35 પ્લસનું પ્લસ, 50માંથી 45, 5 5 × 5 25, 25 ને 33 વડે ભાગવા જ પડશે એટલે 0.76. સરવાળો કરતાં મધ્યસ્થ આવશે 35.76. ખાલી થોડીક શરૂઆત અલગ હતી, બાકી બધું આગળ દાખલા શીખવાડ્યા એના જેવું જ ગણવાનું છે.